Okay, we are live. Hi everyone, very good afternoon and welcome to Divadandi. Divadandi આજના 20મા વેબિનારમાં કે જેનો ટોપિક છે હાઉ ટુ બિલ્ડ ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી. એમાં હું નીરવલા ગયા દિવાદાંડીનો એક વોલ્યુન્ટર આપ સૌનું સ્વાગત કરું છું. સો લેટ્સ સ્ટાર્ટ વિથ વોટ ઇઝ દિવાદાંડી. સો દિવાદાંડી એક એવી કમ્યુનિટી છે જ્યાં આઈટી સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલને સારું એવું કરિયર માર્ગદર્શન મળી રહે અને સારી એવી સક્સેસ મળે એને એક પાથવે પ્રોવાઈડ કરે છે. દિવાદાંડી એક એવા વિઝન લઈને ચાલી રહી છે કે જેમાં આઈટી સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલને સક્સેસફુલ કરિયર પાથવે મળી શકે એ માટેના હરેક રિસોર્સિસ પ્રોવાઈડ કરવા. એ વિઝનના અંતર્ગત પહેલું મિશન છે કે એમ્પાવર સ્ટુડન્ટ્સ એન્ડ પ્રોફેશનલ ટુ ચૂઝ કેરિયર વાઇઝલી. કેરિયર એક વાઇઝ વેથી ચૂઝ કરી શકાય, રાઈટ? કેરિયરમાં અપ્સ એન્ડ ડાઉન બહુ ઓછા આવી શકે એવું એક સારું કેરિયર ચૂઝ કરવું, એવી એક માર્ગદર્શન દિવાદાંડી દ્વારા શેર કરવામાં આવી રહી છે. સેકન્ડ કે ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ કે જેમનો ઇન્ડસ્ટ્રીની અંદર 10-20 અથવા તેના કરતા પણ વધારે એક્સપિરિયન્સ છે એવા એક્સપર્ટ્સને આપણે દિવાદાંડી કમ્યુનિટીમાં બોલાવીએ, અમને એમની પાસેથી કેરિયરનું માર્ગદર્શન લઈએ અને ઇન્ડસ્ટ્રીની અંદર શું ઓપોર્ચ્યુનિટીઝ છે એ બી એમની પાસેથી આપણે શીખીએ. થર્ડ મિશન છે કે હરેક ઇન્ફોર્મેશનને આપણે હંમેશા ફ્રી રાખી શકીએ. સો આજનો ટોપિક છે હાઉ ટુ બિલ્ડ ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી. આપણે સૌ કોઈને આઈડિયા છે કે પ્રોડક્ટ્સ બનાવવી ઘણી ઈઝી છે, રાઈટ? પણ રાઈટ સમયે રાઈટ ટાઈમે માર્કેટમાં એને પબ્લિશ કરવી, માર્કેટમાં એને સક્સેસફુલ બનાવવી એ ખૂબ જ ડિફિકલ્ટ અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ છે. સો આજના સ્પીકરનો કદાચ ઇન્ટ્રોડક્શન આપું તો આજના સ્પીકર છે જય લીલાવાલા અને એમે એવો ફાઉન્ડર છે ઓપિક્સના. એમના વિશે અગર જો વાત કરું તો એમણે બીબીએ એન્ડ એમકોમ બંને માર્કેટિંગ ડોમેનમાં VNSU-માંથી કમ્પ્લીટ કરેલું છે. ત્યારબાદ PGDCA સિમ્બાયોસિસ યુનિવર્સિટી પુણેમાંથી કમ્પ્લીટ કરેલું છે. ત્યારબાદ 2008 થી એમણે કેરિયર સ્ટાર્ટ કરેલું છે અને ઘણી બધી અલગ અલગ કંપનીઝમાં એઝ અ માર્કેટિંગ ના રોલ તરીકે અને અલગ અલગ રોલ તરીકે એમણે કામ કરેલું છે. 2012માં એમણે ફર્સ્ટ વેન્ચર સ્ટાર્ટ કરેલું હતું પરવરિશ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ, રાઈટ? ત્યારબાદ 2019માં ઓપિક્સો કરીને એક નવું પ્લેટફોર્મ સ્ટાર્ટ કરેલું અને ઓપિક્સો એ બેઝિકલી ઇન્ડિયાનું લાર્જેસ્ટ ફોટોગ્રાફરનું બુકિંગ પ્લેટફોર્મ છે અને એમાં એવો કન્ટિન્યુઅસલી કામ કરી રહ્યા છે. સો આપણે સૌ કોઈ લકી છીએ કે જય આપણી સાથે આજે એમનો કિંમતી સમય આપણને આપવાના છે અને આપણને ડિટેલ્સ શેર કરશે કે કઈ રીતના એમણે માર્કેટની અંદર કામ કરેલું છે અને કઈ રીતના એમણે ગો ટુ માર્કેટિંગ સ્ટ્રેટેજી બનાવી હતી. ઓવરઓલ સ્પીકરની વાત કરીએ તો 17 વર્ષ કરતા પણ વધારે એમને એક્સપિરિયન્સ છે સેલ્સ, ટ્રેનિંગ, માર્કેટિંગ, મેનેજમેન્ટ એન્ડ એન્ટરપ્રાઇઝીસમાં. સો વધારે સમય ન લેતા આઈ વુડ લાઈક ટુ સે થેન્ક યુ જય ફોર યોર ટાઈમ, ફોર યોર કન્ટ્રીબ્યુશન ટુ દિવાદાંડી. થોડુંક જય થોડુંક અમને ઓપિક્સો વિશે જણાવો જેથી કરીને એક અમને બી બેઝ મળે કે એક્ઝેક્ટલી ઓપિક્સો અત્યારે શું કરી રહ્યું છે અને કઈ રીતના અમે પણ ઇન્સ્પિરેશન લઈ શકીએ આમાં. Great. Thank you so much, Nirav, for this opportunity. And I'm really happy that you have created a community which is helping building more entrepreneurs and creating spirit into entrepreneurs and giving them a free platform where you call industry experts. So really exciting. This community is very exciting. So about Opixo, I have started this company. I have registered this company in 2019. And I was an educationist and motivational speaker earlier. So મારો સમય વર્ષમાં 2 થી 3 મહિના ફોટોગ્રાફર સાથે જતો હતો અને because I was a business coach, motivational trainer, so I have identified that ઇન્ડિયામાં બધી જ વસ્તુ ઓનલાઈન અવેલેબલ છે પણ જો ફોટોગ્રાફર જોઈતો હોય તો ફોટોગ્રાફર ઓનલાઈન અવેલેબલ નથી. નાની ઇવેન્ટ હોય તમારા ઘરમાં તો અત્યારે શું છે લોકો મોબાઈલનો ઉપયોગ કરીને નાની ઇવેન્ટમાં ફોટોગ્રાફર બોલાવીને નહીં, એ લોકો મોબાઈલથી ફોટા પાડીને જવા દેતા હોય છે. સો અને ફોટોગ્રાફરની સાઇડથી જોઈએ આપણે તો વેડિંગની એક સિઝન પતી જાય ત્યાર પછી મોસ્ટ ઓફ ધ લોકો અવેલેબલ જ હોય છે. તો મેં આ ગેપ આઈડેન્ટિફાઈ કર્યો કે કસ્ટમરમાં there is a demand and supply side પર પણ there is a huge scope. So there I have started looking this as an opportunity અને 2019 આખું વર્ષ મેં રિસર્ચ કર્યું હતું where I was building up my earlier organization
And then 2019, parallelly I was working with this project. તો મારો ફ્રેન્ડ કૃણાલ કરીને મારો ફ્રેન્ડ છે, જેની સાથે મેં મેં એને અપ્રોચ કર્યો કે આખું પ્લેટફોર્મ બનાવવું હોય, એક સર્ચ એન્જિન માર્કેટ પ્લેસ, અને જ્યાં લોકો ઓનલાઈન ફોટોગ્રાફર બુક કરી શકે, તો કેટલા રૂપિયા થશે. અને એને આઈડિયા ગમી ગયો. એન્ડ ધેન વી રિસર્ચ અ લોટ ફોર ઓલમોસ્ટ 6-8 months, એન્ડ ધેન આઈ સ્ટાર્ટેડ બિલ્ડિંગ અપોન ધીસ. સો લાસ્ટ 2 વર્ષમાં અમે લોકોએ ફોટોગ્રાફર્સ ઓનબોર્ડ કર્યા, બીકોઝ સપ્લાય અમારી પાસે મળી રહે. કારણ કે આજે જ્યારે અમે ફોટોગ્રાફર્સ ઓનલાઈન બુક કરવાની સર્વિસીસ કસ્ટમર સુધી પહોંચાડી, તો અમારી પાસે પહેલા સપ્લાય હોવી જોઈએ. અને અમે ઓક્ટોબર 2022માં આ સર્વિસ લોન્ચ કરી કસ્ટમર્સ માટે. અને ત્યાર પછી હવે અમે લોકો આને બધી સિટીઝમાં લઈ જઈએ છીએ. અને અમે પ્રાઇમરી જે પ્રોડક્ટ કસ્ટમર્સને એટ્રેક્ટ કરવા માટે જે સ્ટાર્ટ કર્યો હતો, એ છે કે તમે 1 કલાક માટે ફોટોગ્રાફર બુક કરી શકો, જે જસ્ટ 999 રૂપીઝમાં તમે બુક કરી શકો છો. અને 2 કલાકમાં 1600 રૂપિયામાં તમે ફોટોગ્રાફર બુક કરી શકો છો. તો આવી માઇક્રો સર્વિસીસથી અમે પ્રોડક્ટ લોન્ચ કર્યો છે અત્યારે, અને ઇટ ઇઝ હેવિંગ અ ગુડ રિસ્પોન્સ. સો દેટ ઇઝ અ કાઇન્ડ ઓફ બેકગ્રાઉન્ડ અબાઉટ ઓપિક્સો. Thank you, Jay, for sharing the background. And it is really interesting how you identify the gap and how you are, implementing the solution. કે આ પ્રોબ્લેમને કઈ રીતના સોલ્વ કરી શકાય. And not to miss Nirav here that જે ફોટોગ્રાફ્સ આજની તારીખમાં આખી જનરેશન જે છે ફોટોગ્રાફની પછાડી પાગલ હોય છે. કોઈ પણ ઇવેન્ટ હોય તો મને ફોટોગ્રાફ્સ ઇમિડિયેટલી સોશિયલ મીડિયા પર અપલોડ કરવા માટે જોઈતા હોય. તો અમે જે કઈ ફોટોગ્રાફી થઈ રહી છે એને 24 hours એપ થ્રુ ડિલિવર કરીએ છીએ. અને એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. એટલે ફોર એક્ઝામ્પલ, આજે કોઈ ઇવેન્ટ છે, 300 ફોટા પાડ્યા છે અને મને મારો ફોટો જોઈએ છે, I can just click my selfie and get my photos filtered. એ ત્યાંથી ડાઉનલોડ કરીને હું અપલોડ કરી શકું છું. તો ફોટો ડિલિવરી એપ પણ અમે લોકો સાથે ડેવલપ કરી છે. So what we are trying to do is for a customer, right from getting the photographer and getting the photographs, it's a common platform. And for a photographer, right from getting new customer to do a service, it's a common platform. So that way, we are solving a gap of photographer and customer. Got it. So thank you, Jay, for sharing journey of topics. મારો પહેલો ક્વેશ્ચન એવો હતો કે આપણે ટોપિકનું નામ ગો ટુ માર્કેટ છે, સ્ટ્રેટેજીસ, રાઈટ? સો ઘણીવાર આપણે શોર્ટ ફોર્મમાં જીટીએમ પણ કહેતા હોઈએ છીએ એને. સો બેઝિકલી જીટીએમ છે શું? ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી બેઝિકલી શું છે? Okay, so thank you for the question. So basically, like when we are building upon a company, the very first question, as an entrepreneur, you should think is that why? Like તમે આ કંપની શેના માટે બનાવી? તો જેવી રીતના મેં હમણાં શેર કર્યું કે why I have built up my company Opixo. So I have identified a gap between photographer and customer. So that is my why. But how part જે છે ને કે તમે એ સોલ્વ કેવી રીતના કરશો, માર્કેટમાં કઈ રીતે જશો. So that is what we call a go-to-market strategy. So why તમે પ્રોડક્ટ શેના માટે બનાવી છે, અને how તમે કઈ રીતે પ્રોડક્ટને સર્વિસ અથવા એઝ અ પ્રોડક્ટ લઈ જશો માર્કેટ સુધી અથવા કસ્ટમર સુધી, એન્ડ યુઝર સુધી. So that is in one line. How is what is your go-to-market strategy? Now, to give you more clarification about go-to-market strategy, you need to understand one word, which is TG, which is your target group or target audience. તમે કોના માટે આ પ્રોડક્ટ બનાવી છે, that is you need to identify first, and then you go to market strategy. Okay, so I'll give you clarity on, because I have spent my entire life into marketing. I was a professor of MBA in marketing and HR for almost 4 years. So મેં તો ચોપડા વાંચ્યા પણ છે, ભણાવ્યા પણ છે, અને probably I implemented also. So for me, marketing is one very exciting proposition. જ્યાં first to understand the target audience. એ પહેલા આપણે સમજી લઈએ કે ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી જવા પહેલા you need to understand your target audience or target group. So first of all, તમે પ્રોડક્ટ કોના માટે બનાવો છો અથવા કોના માટે બનાવ્યો છે, that is more important. Because like as an entrepreneur, we are so much excited, કારણ કે આપણા હાથમાં કંઈ નવું હોય તો આપણે લાગે કે યાર બહુ જોરદાર આઈડિયા છે, બનાવી દઈએ આપણે. And we keep on going. Specifically, like technology side પર there are technocrats જે લોકો બનાવવા માટે બહુ એક્સપર્ટ, બનાવવા માટે બહુ એક્સાઇટેડ, બનાવવા માટે બહુ પેશનેટ હોય છે. પછી ખબર પડી યાર જ્યારે મેં આટલી બધી મહેનત કરી, પૈસા ખર્ચ્યા, ત્યાર પછી ખબર પડી કે બોસ આ વસ્તુ તો આ લોકો ફ્રીમાં જ કશે યુઝ કરી રહ્યા છે, મેં આટલો બધો સમય મારો આપી દીધો. So it is very important you decide your target group first,
કે તમે આ કોના માટે બનાવો છો. ઓકે, so like giving you an example of Facebook, when he started making Zuckerberg, તમે જો કોઈ ડોક્યુમેન્ટરી જોઈ હોય અથવા મૂવી જોઈ હોય ધ સોશિયલ, તો he was very clear કે મને આ મારા કોલેજ માટે બનાવવું છે કે કોલેજમાં કોઈનો પણ ડેટાબેઝ અથવા કોઈની પણ પ્રોફાઇલ બનાવી હોય અથવા કોઈ પ્રોફાઇલને એક્સેસ કરવી હોય તો કોઈ પ્લેટફોર્મ નથી, સો એને કોલેજ માટે બનાવી હતી. સો ફર્સ્ટ ઇઝ ધેટ યુ નીડ ટુ ડિસાઇડ યોર ટાર્ગેટ ઓડિયન્સ. ટાર્ગેટ ઓડિયન્સ કઈ રીતે નક્કી કરી શકો તમે? સો વેરી ફર્સ્ટ ઇઝ ધેટ which age you want to serve. Like for example, Facebook આજની તારીખમાં બધા એક્ઝામ્પલ સાથે તમને શેર કરીશ. આજની તારીખમાં ફેસબુક, તમે જેટલા લોકો બેઠા છે બધા યંગસ્ટર્સ દેખાય છે, તમારામાંથી કેટલા લોકો ફેસબુક વાપરે છે? હવે તમને એમ પૂછ્યું કે તમારા ફેસબુક તમે શેના માટે વાપરો છો, તો પ્રોબેબલી કોઈ આઈડિયા નથી, કારણ કે હા મેં બનાવી લીધી પ્રોફાઇલ. આજની તારીખમાં તમે કેટલા લોકો ફેસબુક પર 10 મિનિટ પણ સ્પેન્ડ કરતા હશો, રાઈટ? બટ ઇફ આઈ આસ્ક યુ કે તમારા પપ્પા મમ્મી યુઝ કરે છે, તો તમે એમ કહેશો કે યાર મારા કરતા મારા પપ્પા મમ્મી અથવા દાદા દાદી વધારે યુઝ કરે છે, બરાબર? આપને પોસ્ટ કરી હોય નીચે વેરી નાઇસ ડીપી અથવા વેરી નાઇસ લખવામાં ચેમ્પિયન હોય. સો ઇફ યુ આસ્ક મી ધેટ હુ ઇઝ ધ ટાર્ગેટ ગ્રુપ for Facebook right now, is the maybe audience below 45 or maybe 40. But if I ask you who use Instagram, so તમારું ફેસબુક કરતા એના પર ઉપર આવશે થોડું કે ભાઈ હા ઠીક છે, ચલો I use Instagram more than Facebook. But if I ask you who use Snapchat, તો probably ભલે આઈફોન વાળો ગમે એટલા સારા કેમેરા આપે છે, 14 પ્રો હોય તમારી પાસે, તો પણ 14 પ્રો ની અંદર હું સ્નેપચેટમાં જઈને ફોટા પાડતો હોઉં છું. રાઈટ ઓર રોંગ? વાય? બીકોઝ યુ નો દેટ આના કરતા સારું ફિલ્ટર મને નહીં મળે, અને ફેર એન્ડ લવલી વાળો પણ કમાલ નહીં કરી શકે જેટલું આ સ્નેપચેટ વાળો કરી શકે. So for example, if I have to identify my target audience, that for example who is booking photographer, so for example wedding માટે obviously decision makers still they young, મતલબ ફાધર એન્ડ મધર. તો મારી એડ છે ને હું ઇન્સ્ટાગ્રામ પર ચલાવું ને તો મારે માર્કેટિંગ થશે પણ પૈસા નહીં આવશે, મારે એના માટે ફેસબુક પર જ એડ રન કરવી પડે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ તમે ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી જાઓ ને એ પહેલા ટાર્ગેટ ઓડિયન્સ કોણ છે, એજ ગ્રુપ કયું છે, જે રીતના મેં હમણાં શેર કર્યું. That for example, if my product is appealing to completely youth, okay, તો મારે સ્નેપચેટ પર જવું પડે જે એકદમ ટીનેજર્સ છે અથવા થોડા 20-21 સુધીના. જો એનાથી થોડા એલ્ડર હોય તો લાઈક ઇન્સ્ટાગ્રામ, ત્યાર પછી ફેસબુક, that way. One is age, gender, income group કયું છે, that is also important. કઈ લોકેશનમાં છે, purchasing power કેટલો છે. So this is all a target group. જો તમારું ટાર્ગેટ ગ્રુપ રાઇટલી આઈડેન્ટિફાઈડ છે ને ત્યાર પછી તમે એના માટે સ્ટ્રેટેજી બનાવી શકો છો. લાઈક મેં અમને એક જ એક્ઝામ્પલમાં શેર કર્યું. ઇફ માય ટાર્ગેટ ગ્રુપ ઇઝ teenagers, if my product is for teenagers, my target group is teenagers, then my go-to market strategy would be Snapchat. That I will do something on Snapchat so that I can directly attract to the right audience. જો મારો કોઈ product, like for example, if I'm selling something which attracts the elder age, like for example, હું કોઈ ક્લબ માટે like Rotary Club કે પછી Alliance Club કે પછી Lions Club ની એડ કરતો હોઉં ને તો મારે ફેસબુક પર જ કરવી પડે. So first you need to identify the target group and then you go to market strategy. So it is like reading your target group first and you make an action plan to attract that target group is you call go to market strategy. So that is what go to market strategy. Then you make an action plan કે ભાઈ આ ઓડિયન્સ ખાલી સ્નેપચેટ પર છે કે બીજે કશે મળે છે. So it's not just meeting them online. આ લોકો ક્યાં મળશે? તો મે બી તમને મળશે like if you want to attract them offline તો તમને ક્યાં મળશે? So maybe somewhere KP commerce ની જે લેન્ડ છે ત્યાં મેગી ખાતા જોવા મળશે. So if you want to put something offline, you meet them there, so that is what we call a go to market strategy. One, you identify your how. Second, you identify your target audience or target group. And third, the action plan, that how you are going to attract those target group. So that is what we call a go to market strategy. Hope I have answered it well. No, definitely ઘણા સરસ એક્ઝામ્પલ આપ્યા જઈ તમે કે કઈ રીતના આપણી ઓડિયન્સને આપણે આઈડેન્ટિફાઈ કરવી, અને બહુ સરસ એક્ઝામ્પલ છે જે મને પણ રિલેટ થાય છે
બીકોઝ હું એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડમાંથી છું, કે પ્રોડક્ટ્સ બનાવતા આવડે છે, પછી એને માર્કેટ કઈ રીતના કરવું ને એ નથી આવડતી. અથવા એવું કહી શકાય કે ફેલર હંમેશા મોસ્ટ ઓફ ધ સ્ટાર્ટઅપ્સમાં ત્યાં જ હોય છે, કે એક તો ઓડિયન્સ આપણે સમજેલા નથી, આપણે આઈડિયા આવ્યો, આપણે ક્વિકલી ડેવલપ કરવાનું ચાલુ કરી દીધું. વી નેવર ડુ ધ માર્કેટિંગ GTM કાઇન્ડ ઓફ થિંગ્સ, કે આપણે ઓડિયન્સને સમજતા જ નથી. એટલે જેટલા બી અહીંયા ઓડિયન્સ છે એને હું એ જ કહેવા માંગુ છું કે જ્યારે તમને આઈડિયાઝ આવે, રાઈટ, તો એક મે બી પેન અને પેપર લઈને તમે આઈડેન્ટિફાઈ કરો કે હું કોનો પ્રોબ્લેમ સોલ્વ કરું છું, રાઈટ, કેવા લોકો મારા પ્રોડક્ટ્સથી મે બી પ્રોબ્લેમ સોલ્વ થશે. સો આઈ થિંક બહુ ક્લિયર આન્સર આપ્યો. પણ ઘણીવાર ક્વેશ્ચન એ બી થાય કે ચલો જે GTM નથી કરતા, ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી નથી બનાવતા, તો શું, શા માટે બનાવવી જોઈએ, રાઈટ? તો શું નથી બનાવતા તો શું એમ? Okay, so first of all, because if at all if your why is clear, if your how is clear, so જો તમારા how clear હોય તો પછી કેમ નહીં બનાવવી જોઈએ? So બે example છે જો. One is that you are into startup. Second, you are into your conventional business. So conventional business માં શું છે કે આ બધું try and tested હોય. Okay, તમારો જૂનો ધંધો હોય, તમારે 2-5 રૂપિયા આમ તેમ ચાલે તો પ્રોબ્લેમ નથી. But if you are startup, or if you are into early stage of your any conventional business, so startup is a restricted number. લોકોને લાગે છે કે પ્રોબ્લેમ સોલ્વ કરી સ્ટાર્ટઅપ બની ગયું. પણ ઠીક છે, તમે એક નવા બિઝનેસમાં જાઓ છો, ઓકે, ઇવન તમારે કંઈક નાનું કોઈ ટી સ્ટોલ ખોલવું છે કશે, સો વાય યુ નીડ ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી? એનો સૌથી પહેલો જે આન્સર છે ને એ છે બીકોઝ વેન યુ આર ડુઈંગ અ ન્યૂ વેન્ચર, પ્રોબેબલી યુ હેવ અ લિમિટેડ રિસોર્સ, લિમિટેડ રિસોર્સ ઇન ટર્મ્સ ઓફ મની. You cannot just try and test કે ભાઈ ચાલ એક કામ છે, એક કામ કરીએ, ફેસબુક પર 50,000 ખર્ચીને જોઈએ તો ખરા શું રિસ્પોન્સ આવે છે. ભાઈ 50 થી તો મેં ચાલુ કર્યું છે કામ. You cannot spend your money. Second, you have a limited resource. So for example, even that go to marketing strategy works. તમારી પાસે રિસોર્સ ક્યાં છે? તમારી પાસે કસ્ટમર આવી ગયા, એને હેન્ડલ કરવા માટે તમારી પાસે ટેકનોલોજી છે, માણસો છે? નો. સો પ્રોબેબલી ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી શા માટે બનાવવી જોઈએ? સિમ્પલ રીઝન એ છે કે on a startup basis, or maybe when you are launching your new company, you have a limited resource, money, manpower, or maybe time. You have a very limited resource, and that's why you should do have a plan where you are completely aware that આ પ્રમાણે હું જઈશ તો જ મને પોસાશે, નહીં તો પછી પૈસા પૂરા થઈ જશે અથવા મારા રિસોર્સ પૂરા થઈ જશે. So that's a one answer. Second, very important, if you are into your conventional business, probably you should also look at the distribution network. So go to market strategy તમને એટલે હું માર્કેટમાં કઈ રીતે જાઉં, that is what we call a go to market strategy. અને તમને એકચ્યુઅલી ખબર પડે કે ભાઈ ડિમાન્ડ અને સપ્લાય છે ખરા, આ પ્રોડક્ટની જરૂર છે ખરા માર્કેટમાં. લાઈક એવી જગ્યા પર તમે ફોર એક્ઝામ્પલ you offer any stall, okay, for example, એવા પ્રોડક્ટમાં જાઓ તમે, લાઈક ફોર એક્ઝામ્પલ નાનપુરામાં જઈને તમે કોઈ ઈંડાની લારી ખોલો તો નહીં ચાલે. કેમ? કારણ કે ત્યાં જૈન લોકો છે યાર, ત્યાં કોઈ સવાલ જ નથી કે તમને ત્યાં ઊભા પણ રહેવા દેશે, તો આઈ મીન તમે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કમાં જાઓ એ પહેલા તમારે ચેક કરવું પડે. ઇટ્સ અ કાઇન્ડ ઓફ પીવોટ યુ હેવ ટુ ડુ કે બોસ મારા પ્રોડક્ટની નીડ છે આ એરિયામાં, મારા પ્રોડક્ટની નીડ છે આ એન્ટાયર સિટીમાં. સો ટુ ટેસ્ટ ઇટ યુ હેવ ટુ પ્રિપેર. સો ફોર એક્ઝામ્પલ, ફોર અસ વેન 2019 જ્યારે મેં કંપની રજીસ્ટર કરી હતી ને 12/12/2019, તો એક આખું વર્ષ અમે પહેલા આઈડિયા ફોટોગ્રાફર સાથે ડિસ્કસ કર્યું કે બોસ તમને 365 દિવસ કામ મળે છે ખરા, તમે તમારું ઘર કઈ રીતે ચાલે છે? પછી અમે કસ્ટમર્સને પૂછ્યું. કસ્ટમર માર્કેટમાં અમે 2022માં આવ્યા, અમે 2 વર્ષ ફોટોગ્રાફર માર્કેટમાં હતા, પણ પહેલા કસ્ટમરને અમે ટેસ્ટ કરાવી આ પ્રોડક્ટ કે બોસ તમને 1000 રૂપિયામાં ફોટોગ્રાફર મળશે, તમે લેશો ખરા? સો યુ હેવ ટુ ટેસ્ટ ઇટ. અને એ થોડું એ બી રેશિયો વાળું થોડું કરવું પડે કે બોસ આ એ ચાલશે કે બી ચાલશે. સો ઇવન ડિસ્ટ્રીબ્યુશન માટે યુ હેવ ટુ ચેક. થર્ડ વેરી ઇમ્પોર્ટન્ટ, આજનો કસ્ટમર જે છે ને, આજના કસ્ટમરને એકદમ અપફ્રન્ટ થઈને હું કહું છું, ડિસલોયલ કસ્ટમર છે આજનો. ડિસલોયલ એટલે શું કે આજે તમારો છે, કાલે બીજા કોઈનો. કેમ ખબર? ઇન્ડિયાનો જે કસ્ટમર છે ને એને સસ્તું અને મફત ક્યાં મળતું હોય એ પહેલા જોતો હોય. એટલે તમે પ્રોડક્ટ બનાવી, તમને બહુ ગમી, અને કાલે ઉઠીને કોઈ સસ્તી બનાવી તમે ગયા, કોઈ મફતમાં આપી તમે ગયા.
અને આજનો કસ્ટમર છે ને આળસુ પણ એટલો. એનો મતલબ શું થયો કે જો તમે એની આળસ વધારતા હોય અને ત્યાં તમારો કશે પ્રોડક્ટ ફિટ થઈ ગયો, એ પણ ચેક કરવું પડે ને કે આ લેવા માટે કસ્ટમર બહાર નીકળશે. લાઈક ફોર એક્ઝામ્પલ, આજે આપણે કઈ ફૂડ ઓર્ડર કરવું હોય તો આપણે વિચારીએ કે પેલો 50 રૂપિયા ડિલિવરી ચાર્જ માંગે છે. ફોર એક્ઝામ્પલ, તમારા કાર્ડમાં 300 રૂપિયાનું ફૂડ હોય એટલે 50 રૂપિયા માંગતો હોય, તમને વિચાર આવે કે યાર આ કેટલા ટકા ચાર્જ લઈ ગયો મારી પાસે. 10% ચાર્જ લઈ ગયો, 15% ચાર્જ લઈ ગયો, 20% ચાર્જ લઈ ગયો, ઓન ધ ઓવરઓલ બિલિંગ. પણ તમે લાગે કે યાર હું 60 રૂપિયા ખર્ચું, બહાર નીકળું, 50 નું ડીઝલ પેટ્રોલ ભાડું, એના કરતા તો બરાબર જ છે ને. આ ટેસ્ટ કેવી રીતના કરશો? તમને ખબર કેવી રીતના પડશે? વેન યુ ગો ચેક કે ભાઈ આ મારી ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી છે, આ કામ લાગશે કે નહીં લાગશે. આ ટેસ્ટ કરવા માટે પણ તમારે બનાવવું તો પડશે ને. ત્યારે તમે પેન પેપર બનાવશો તો ટેસ્ટ કરશો ને. સો એટ એની પોઈન્ટ ઇન ટાઈમ, તમે કન્વેન્શનલ બિઝનેસમાં હો કે તમે નવું સ્ટાર્ટઅપ કરતા હો કે નવો બિઝનેસ ઉભો કરતા હો, ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ દેટ પેન એન્ડ પેપર પર તમે સ્ટ્રેટેજી બનાવી. બોસ આ ચાલશે કે નહીં ચાલશે, આ કસ્ટમરને ખબર પડશે નહીં પડશે, યુ ડોન્ટ નો. સો એના માટે તમારે બહુ જરૂરી છે કે યુ મેક ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી. ગોટ ઇટ. જે તમે બહુ સરસ એક્ઝામ્પલ આપ્યા, ખાસ કરીને પેલું નાનપુરા વાળું. ઘણું બધું રિલેટ થાય. ઘણીવાર આપણે એવા ડોમેનમાં જઈને કામ કરતા હોઈએ કે જ્યાં લોકોની નીડ જ ના હોય, રાઈટ. ફોર એક્ઝામ્પલ, યુબર ઇટ્સ. ઝોમેટો ને સ્વિગી હતું એટલે યુબરે પોતાનું યુબર ઇટ્સ બનાવી દીધું, રાઈટ. રિસેન્ટલી એ લોકોએ ક્વિટ કરીને સેલ કરી દીધું. સો વાય કે એટલા બધા મની અને ટાઈમ અને બધી વસ્તુ વેસ્ટ થઈ અને એન્ડ રિઝલ્ટ ઝીરો મળ્યું. એની કરતા ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજીસ હોય, સર્વે પ્રોપર કરેલા હોય અને ઓડિયન્સ ખાસ કરીને કસ્ટમરને સમજેલા હોઈએ આપણે, તો આ બધી વસ્તુ આપણી બચી શકે છે, રાઈટ. એન્ડ લેટ મી એડ, નીરવ, એવું નથી કે આ નાની કંપની માટે છે. દેર આર બિગ કંપનીઝ હુ ગોટ ફેલ. લાઈક હું તમને એક્ઝામ્પલ આપું. તમે કેટલા લોકો વોટ્સએપ પર યુપીઆઈ યુઝ કરો છો? વોટ્સએપ પર છે ને પેમેન્ટ નું ઓપ્શન છે, કેમ યુઝ નથી કરતા? વી આર નોટ યુઝ ટુ. અને ફેલ થઈ ગયા. લિંક્ડઇન વાળાએ તમને ખ્યાલ હશે કે સ્ટોરી ઓપ્શન લોન્ચ કર્યું હતું, હવે નથી. એમને ચાલુ કર્યું હતું કે ભાઈ ચાલો બધા કરીએ, આપણે પણ કરીએ. પણ નહીં ચાલ્યું બોસ, નહીં ચાલ્યું. આટલી મોટી મોટી કંપની છે, એક માઇક્રોસોફ્ટ ની કંપની છે, એક મેટાની કંપની છે, તો એ લોકો પણ ટ્રાય ટેસ્ટ કરીને બંધ કરી દીધી કે બોસ આમાં નથી ચાલવાના, આ નહીં ચાલે આપણા માટે એમ. So I mean, if such big companies with great products failed, then we are entrepreneurs. We just started, or maybe going to start. Don't launch anything without plan or without a proper go-to-market strategy. That is what I want to add. રાઈટ. અને આમાં એક વસ્તુ એ શેર કરવા માંગીશ અત્યારે, કે જ્યારે કોઈ બી સ્ટાર્ટઅપ ફેલ થાય તો એક સર્વે આવ્યો હતો કે એમાંથી 95% રીઝન્સ એવા હોય કે એમાં સ્ટાર્ટઅપ્સ પાસે કાં તો ફંડ પૂરું થઈ જાય, રાઈટ, અને કાં તો એમની આગળની સ્ટ્રેટેજીસ એમને ના ખબર હોય કે હવે શું કરવું આગળ, રાઈટ. સો ધીસ ઇઝ ધ રીઝન કે અગર તમે જીટીએમ બનાવેલું હોય તો તમને આઈડિયાઝ આવશે કે મારે ક્યાં બજેટ્સને એલોકેટ કરવું, અથવા કે તમને આગળ વિઝન મળશે કે ભાઈ મારે આગળ શું કરવાનું છે. સો ધીસ ઇઝ વન ઓફ ધ ગુડ ઇનસાઇટ કે ભાઈ આટલા લોકો જે ફેલર સ્ટાર્ટઅપ છે એમનો રિપોર્ટ આવું કંઈ કહે છે. સો આપણે એ તો સમજ્યા કે જે જીટીએમ તો બહુ જરૂરી છે, રાઈટ, અને નહીં હશે તો શું થશે એ બી સમજ્યા. સો હવે ક્વેશ્ચન એ આવે કે તો કરવું કઈ રીતના. લાઈક અમને તો બિલ્ડ કરતા આવડે છે, હવે જીટીએમ તમે શીખવાડો. Okay, great. So yeah, relevant question. So first of all, જે મેં જ્યાં શરૂઆત કરી હતી, how તમારે what is your vision and how you want to build. So you need to identify the goals first. અને આ બધા જ મેનેજમેન્ટ લેસનમાં શીખવાડતા હોય, પેલા એ જ 4-5 સ્ટેપ કે ભાઈ ગોલ બનાવો અને પછી એને મોનિટર કરો, બટ વેરી બેસિક કે ભાઈ સૌથી પહેલા what is your goal to get into the market. Okay, if you have developed any product by અને સ્ટીફન કોવીની જો તમે બુક વાંચી હોય 7 Habits of Highly Effective People, એમાં ગોલ જો જે સેકન્ડ હેબિટ છે શું કહે છે, ઓલવેઝ બિગિન વિથ એન એન્ડ ઇન ધ માઇન્ડ, રાઈટ. એ શું કહે છે કે ભાઈ તમે ચાલુ કરો ત્યારે એન્ડ શું થશે નક્કી કરી લો. સો વેન યુ આર બિલ્ડિંગ અપ ધ પ્રોડક્ટ, then can you visualize as a leader that what would be the end of, or what would be the conclusion point of my product, how people are going to end using it. Okay, so first you make a goal. You have to be very clear that why you are taking this product to a customer, or as a B2B or as a B2C, or direct to customer. Okay, so one, your goal is decide. Second, then you identify the problem. That, for example, this is what my goal is, that I want to build up 1,000 crore company, or maybe I want to do a sales of 50 lakhs this year. Let's take it that way. Okay,
સો 50 લાખ રૂપિયાનો મારે ધંધો કરવો છે. The second step would be, like identifying the problem, that what problem I am solving. Okay. Okay. Third point would be આ problem કોના માટે છે, that is define your target group, જે મેં સૌથી પહેલા કીધું હતું. Okay. A6 સાઇઝના. સો જ્યારે હું મારા co-founder સાથે પ્લાનિંગ કરતો હોઉં ને, તો we have A6 સાઇઝના પેપર with us, અને એમાં અમે લોકો માઇન્ડ મેપ બનાવતા હોઈએ છીએ. એન્ડ અમારી પાસે બધા બોર્ડ હોય જેમાં અમે માઇન્ડ મેપ બનાવતા હોઈએ, લાઈક વી ડુ ઇટ ઓન બોર્ડ. અને આવા છે ને એક જોઈન્ટ થયેલા એકદમ લાંબા લાંબા બોર્ડ છે અમારી ઓફિસમાં. સો વેન વી પ્રિપેર અ પ્લાન, વેન વી પ્રિપેર એની કાઇન્ડ ઓફ સ્ટ્રેટેજી which is linked to customer direct, we ensure that after this strategy how our customer is going to behave. Okay, so define the target audience, define the budget, કેટલા રૂપિયા ખર્ચવાના છે. અને એક તો બજેટ લિમિટેડ હોય એટલે વેરી ઇમ્પોર્ટન્ટ, એક રૂપિયો તમારો ઇમ્પોર્ટન્ટ હશે શરૂઆતના સ્ટેજમાં, હાઉ મચ યુ આર ગોઈંગ ટુ સ્પેન્ડ. અને અત્યારે તો એટલા બધા ટૂલ્સ છે જ્યાં યુ કેન એકચ્યુઅલી ચેક કે ગૂગલ એડ કરતા હોય તો તમને ખબર પડે કે ભાઈ આ ક્લિક પર આપણા કોમ્પિટિટર કેટલા રૂપિયા ખર્ચા કરી રહ્યા છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો કે કોમ્પિટિટર કેટલા રૂપિયા સ્પેન્ડ કરી શકે છે. And very important, your right channel. Okay, so બધી લિંક સાથે છે. One, define your budget, define your goal, define your problem, define your budget, define your target market, pick the right channel, and you are good to go. So right channel is also important, because offline જવું, online જવું, road shows કરવા, Facebook સાથે tie up કરવું કે પછી newspaper વાળા સાથે tie up કરવું, everything can be worked, but not everything can be worked out because you have a limited budget. So આ સ્ટેપ મેં કીધા કે go to market strategy તમે જ્યારે બનાવતા હો ત્યારે these are the things that you should keep in mind. અને આ મેક્રો પ્લાન્સ છે બોસ. હજુ માઇક્રોમાં જવું પડે કે ફોર એક્ઝામ્પલ ઇવન ઇફ યુ વોન્ટ ટુ ગો ફોર ડિજિટલ માર્કેટિંગ, અગેન કઈ રાઈટ ચેનલ છે, તમારે SEO કરવું છે, ઇન્સ્ટાગ્રામ માર્કેટિંગ કરવી છે, અગેન ઇન્ફ્લુએન્સર સાથે ટાઈપ કરવું છે, રીલ બનાવશો તમે, પોસ્ટ કરશો તમે, because now there are a lot of channels available. It is very important that you identify the right channel and define the budget for that channel. I will share later on કે અમે કઈ રીતે કર્યું છે અને how we are going to do it for our like company. So yeah, that is my answer. Got it. I think તમે જે શેર કર્યું એને કદાચ સમરાઇઝ કરીએ તો સ્ટેપ બાય સ્ટેપ્સ તમારે પ્રોસેસ બનાવવી પડશે, રાઈટ? કે મારું ઓડિયન્સ કોણ છે અને હું શું પ્રોબ્લેમ સોલ્વ કરું છું, then what is my budget, રાઈટ? અને પછી મારે કઈ માર્કેટિંગ ચેનલ ચૂઝ કરવી જે મારા બજેટ પ્રમાણે છે તો મારા બજેટમાં મને મેક્સિમમ રિઝલ્ટ આપશે. અને એ પ્રમાણે તમે આખા પ્લાન, ધીસ ઇઝ મેજર પ્લાન, અને હરેક પછી માઇક્રો પ્લાન્સ તમારે કરવા પડશે, રાઈટ? એક્ઝેક્ટલી. ઓકે, સો આના વિશે થિયોરિટિકલી તો ઘણું સમજ્યા, પણ તમે કોઈ એક્ઝામ્પલ આપી શકો રિયલ, આઈધર તમે કઈ પરફોર્મ કરેલું હોય અથવા તમે કોઈ રિયલ. Right. So, like when you go to investor, this is a very critical slide that you will confront with. कि भाई आइडिया बहुत बढ़िया लग रहा है तुम्हारा, तुमने बहुत कुछ बताया, लेकिन करोगे कैसे? तो ये, I mean, that is the question everybody have to answer to an investor. And this is how we have defined, and this is मैं आपको step by step share करता हूँ कि इसमें से हमने क्या किया था. तो जब हम लोग like supplier which is photographers को जब हम लोग ऑनबोर्ड कर रहे थे, टर्निंग बैक टू गुजराती वंस अगेन, सो જ્યારે અમે લોકો ફોટોગ્રાફર્સ ને like ટેપ કરતા હતા કે they should list on our platform, તો અમારો સૌથી મોટું જે ઇમ્પોર્ટન્ટ એલિમેન્ટ હતું કે અમે લોકોએ ટાઉન હોલ એક્ટિવિટીઝ ચાલુ કરી. ટાઉન હોલ એક્ટિવિટીઝમાં વી બિલ્ડ અ સેમિનાર કોલ્ડ ધ ફોટોપ્રેન્યોર. આ અમારું સેમિનારનું નામ છે, ધ ફોટોપ્રેન્યોર. અને એમાં અમે લોકો મેસેજ શૂટ કરતા હતા. લાઈક ફોર એક્ઝામ્પલ અમે લોકોએ એમના લાસ્ટ સન્ડે જ બરોડામાં ઇવેન્ટ કરી હતી, અને there we on the spot onboarded photographers and done some business as well, followed by couple of more business, है ना? તો ત્યાં અમે લોકો છે ને WhatsApp પર મેસેજ બનાવતા હતા, અને we bought this WhatsApp API now, તો બ્રોડકાસ્ટમાં બધાને જતા હોય. તો હું તમને મેસેજ જે બનાવ્યો હતો એવું સંભળાવું તમને. So realize that you are a photographer, and if you receive a message કે શું તમે વેડિંગ ને છોડીને પણ 365 દિવસ પૈસા કમાવા માંગો છો? શું તમને ખ્યાલ છે
કે ફોટોગ્રાફી બિઝનેસ 365 દિવસ ચાલે એવો ધંધો છે અને તમે વર્ષના 2, 3, 5 લાખ રૂપિયા આરામથી કમાઈ શકો છો. ધેટ વી ડિફાઇન નંબર. શું તમે ફોટોગ્રાફીને લગતા ધંધાના બધા જ પ્રોબ્લેમ્સના સોલ્યુશન લાવવા માંગતો છો? એમાં બીજા 2-3 પ્રોબ્લેમ લખેલા હોય, શું આ 1, 2, 3, 4 પ્રોબ્લેમના સોલ્યુશન લાવવા માંગો છો? તો આજે જ આ ફ્રી સેમિનારમાં રજીસ્ટર કરાવો, જે આ તારીખે થઈ જવા રહ્યો છે, આ સિટીમાં થઈ જવા રહ્યો છે. આવા અમે મેસેજ બનાવતા હતા. સો ફોર એક્ઝામ્પલ, જે ફોટોગ્રાફર એને લાગતું હોય કે બોસ હા યાર હું તો 100-125 દિવસ બિઝી રહું છું, જે વેડિંગની સિઝન હોય ત્યાર પછી તો હું નવરો જ હોઉં છું, તો એ ઇમિડિયેટલી રજીસ્ટર કરાવે. તો અમે લોકો શું કરીએ, ટાઉન હોલ એક્ટિવિટીઝ અમે કરી, બહુ બધા ફેર્સમાં પાર્ટિસિપેટ કર્યું, જ્યાં ફોટો એક્ઝિબિશન થતા હોય એવી જગ્યાએ અમે લોકોએ સ્ટોલ લીધા. પછી બહુ બધા ચેનલ પાર્ટનર્સ બનાવ્યા. લાઈક ફોર એક્ઝામ્પલ, વેડિંગમાં આલ્બમ બનાવતા હોય ને એવા લોકોને અમે લોકો ચેનલ પાર્ટનર બનાવીએ કે બોસ તારે અહીંયા આલ્બમ બનાવવા માટે તો લોકો આવતા જ હોય. જે લોકો વેડિંગ રિલેટેડ સોફ્ટવેર વેચતા હોય એવા લોકોને અમે લોકોએ પાર્ટનર કર્યા કે બોસ તું જો ફોટોગ્રાફરને ઓનબોર્ડ કરશે તો જેટલા રૂપિયા અમે કમાઈએ છીએ એમાં તમને આટલા પર્સન્ટેજ તને ડાયરેક્ટ મળી જશે. સો ડેફિનેટલી એ લોકોને પણ પૈસા કમાવા છે સેમ ચેનલ પાસે પણ એડિશનલ. એટલે પેલો વ્યક્તિ સોફ્ટવેર લેવા આવ્યો હોય અથવા આલ્બમ લેવા આવ્યો હોય, એને પ્રોડક્ટ પીચ કરવાની છે તો એ પણ વેચવા તૈયાર થઈ જાય. એન્ડ થર્ડ, we have done lot of internet marketing for big lead generation. So photographers ne attract કરવા માટે like these are some of the activities that we have done. Still continue working for us. મજા આવે છે ટાઉન હોલ જવાના. and you won't believe, અમે છેલ્લા 2 વર્ષમાં specifically in 2021 I have personally traveled to 60 cities, including Gujarat, Maharashtra, Rajasthan, MP, UP, છત્તીસગઢ. આટલા સ્ટેટમાં મેં પર્સનલી મારી કાર લઈને 60 સિટીઝમાં ટ્રાવેલ કર્યું છે અને 1200 ફોટોગ્રાફર્સને ઓનબોર્ડ કર્યા છે. અને આ અમને એક્સપિરિયન્સ શું કામ આવ્યો કે આજની તારીખમાં ઇફ યુ ટેલ મી જયભાઈ તમે કાશ્મીરથી કન્યાકુમારીમાં તમે ગમે ત્યાં ફોટોગ્રાફર લાવી આપો તો મારી પાસે કનેક્ટ છે. કારણ કે એટલું મોટું I have personally interacted with 6,000 photographers, more than that. So I mean, go-to-market strategy, not just helping you building upon your supplier chain, your distribution network, but also giving you, the lot of expertise of the domain as well. Now, 2 વર્ષ પહેલા તમે મને પૂછો કે મને કેમેરા, I am not a cameraman. I am like an example of ભાવિશ અગ્રવાલ. લાઈક ઓલા બનતા પહેલા એને ટેક્સીનું નોલેજ બી નહીં હતું અને એ કાંઈ કરતો પણ નહીં ઓટોમોબાઈલ સેક્ટરમાં. બટ દેન એને પ્રોબ્લેમ આવી અને એને આઈડેન્ટિફાઈ કર્યું એન્ડ હી બિલ્ડ અપ સચ અ બિગ કંપની. સેમ વે આઈ એમ ઓન ધેટ વે ટુ બિકમિંગ મેબી ઓલા ઓફ ફોટોગ્રાફી ઇન્ડસ્ટ્રી, ઉબર ઓફ ફોટોગ્રાફી ઇન્ડસ્ટ્રી, વેર આઈ ડિડ નોટ હેવ એની બેકગ્રાઉન્ડ ઓફ ફોટોગ્રાફી, બટ નાઉ આઈ કેન ડેફિનેટલી બિલ્ડ અપોન અ ફોટોગ્રાફી ઇન્ડસ્ટ્રી now. So I mean that's how we have onboarded photographers. Now to attract customers, હવે આમાં તો બહુ બધું વસ્તુ લખ્યું, હું તમને 2-3 એક્ઝામ્પલ આપું. Now 2022 માં અમે લોકોએ we done a collab with વિવેક બિંદ્રા, now one of the most credible motivational speaker of the country. So we were qualified for Shark Tank India season 1. એમાં અમે સેમી ફાઇનલિસ્ટ હતા અને હોર્સિસ ટેબલમાં અમે ફાઇનલિસ્ટ હતા. So horses table is basically similar of Shark Tank India, અને એ સુનિલ શેટ્ટીનો શો છે અને વિવેક બિંદ્રા was part of the judge. So there we interacted અને એમને અમારું મોડેલ ગમ્યું અને અમારી એક ડીલ થઈ કે you promote us on your social media, we do a portfolio shoot for you. તો અમે પોર્ટફોલિયો શૂટ એમના માટે કર્યું, પણ ત્યાંથી અમને આઈડિયા આવ્યું કે ઇન્ફ્લુએન્સરને અમે ફોટોશૂટ જો કરીને આપીએ તો એ લોકો ફ્રી માર્કેટિંગ કરી શકે છે અમારા પ્રોડક્ટની. અને ઇન્ફ્લુએન્સરને ડેફિનેટલી કેમેરામેન જોઈતા હોય, એ લોકોને શૂટ કરાવવા હોય, ફોટોગ્રાફી કરાવી. સો ધેર વી પિક્ડ અપ કે કેમેરા ઇન્ફ્લુએન્સરને તમે આ પ્રમાણે ટાઈપ કરી શકો છો, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને ટાઈપ કરી શકો છો. ધેટ વોઝ વન પોર્શન. નાઉ અત્યારે જે અમે કરી રહ્યા છે, સો અત્યારે નેક્સ્ટ 1-2 વીકમાં તમે આઈ એમ શ્યોર મને કશે ને કશે જોશો, એ હું પછી શેર કરું છું, પણ અત્યારે અમે જે કરી રહ્યા છે, તો અત્યારે ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજીમાં અમારી જે મેજર માર્કેટિંગ સ્ટ્રેટેજી છે આ પ્રમાણે છે કે લાઈક અમે ઓન ડિમાન્ડ ફોટોગ્રાફી સર્વિસીસ આપીએ છીએ અત્યારે કે 1 કલાકના 1000 રૂપિયા અને 2 કલાકના 1600 રૂપિયા. તો અત્યારે શું છે, બર્થડે ઇવેન્ટ હોય તમારા ઘરમાં કોઈ, તો તમે મોબાઈલમાં પાડી લેવો ફોટોગ્રાફ. એનિવર્સરી ઇવેન્ટ હોય, ફેસ્ટિવલ સેલિબ્રેશન્સ હોય, તમે સારા કપડાં પહેરેલા હોય પણ ઘરમાં આમાં જ ફોટા પાડી લેતા હોય, બધા કોઈ પણ પાડી લેતા હોય, ગેટ ટુગેધર હોય નાનું, ફ્રેન્ડ્સ મળતા હોય, રીયુનિયન થતા હોય, તો આ બધી ઇવેન્ટને અમે લોકો ટેપ કરી રહ્યા છે. સો લાઈક આવી ઇવેન્ટ ટેપ કરવા માટે અમારી ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી શું છે
તો ઓનલાઈન એડ્સ તો છે જ, પણ સાથે ઓફલાઈનમાં તમે ક્યાં જોશો? તો કોઈ કહેશે કે બર્થડે પાર્ટી હોય તો બર્થડે પાર્ટીમાં મેક્સિમમ લોકો કઈ જગ્યા પર વિઝિટ કરતા હોય? એનીબડી કેન આન્સર, ઓર નીરવભાઈ યુ કેન ઓલ્સો. Maybe venue or hotels or restaurants. Okay, venue, hotel, restaurants, and cake or a pastry shop. Cake or pastry shop, yeah, right. Right? So you go to bakers. So now we are tying up with such retail stores. And we are developing, such QR codes now. Okay, જે તમને ટેબલ પર જોવા મળશે બહુ જલ્દી, અને અમે લોકો ટાઈપ કરી રહ્યા છે અને અમારી સેલ્સ ટીમ રીચ આઉટ કરી રહી છે કે જ્યાં લોકો પેટીએમ અથવા ગૂગલ પે ના સ્કેનર જોઈ બાજુમાં જ આવું લખ્યું હોય કે બુક ફોટોગ્રાફર્સ ઓનલાઈન, તો ખાલી સ્કેન કરીને પીપલ કેન રીચ આઉટ ડાયરેક્ટલી ટુ અવર વેબસાઇટ અને બુક ફોટોગ્રાફર્સ રાઇટ ફ્રોમ ધેર. સો વી આર રીચિંગ ટુ ગુડ બ્રાન્ડ્સ લાઈક બ્રેડલાઇનર્સ ઓર અતુલ બેકરી ઓર એ લોકોની સાથે વાતચીત ચાલે છે. આઈ એમ નોટ શ્યોર કેટલા જલ્દી એ લોકો કન્વિન્સ થશે, પણ જેટલા લોકો રિટેલ સ્ટોરમાં આ પ્રમાણે કન્વિન્સ થશે ત્યાં અમારા બોર્ડ આ પ્રમાણે જોવા મળશે. સો ધીસ ઇઝ વન ઓફ ધ વે વેર ગો ટુ માર્કેટ એટલે શું કે તમારા જે એજ ગ્રુપ, તમારો જે જેન્ડર છે, તમારો જે ઇન્કમ ગ્રુપ છે, એ લોકો ક્યાં જઈ રહ્યા છે તમે ત્યાં પહોંચી શકો છો. ઓનલાઈન તો ઓનલાઈન, ઓફલાઈન તો ઓફલાઈન. સો મારા માટે શું છે કે બર્થડે ફોટોગ્રાફીમાં તમે એક રેસ્ટોરન્ટ બુક કર્યું, લાઈક ફોર એક્ઝામ્પલ જનરલી લોકો બર્થડે પાર્ટી માટે ક્યાં જતા હોય? તો અનલિમિટેડ પિઝા વાળી જગ્યા પર જતા હોય, અનલિમિટેડ બર્ગર વાળી જગ્યા પર જતા હોય, બરાબર? સો ત્યાં જઈને હું એ રેસ્ટોરન્ટ સાથે ટાઈપ કરું છું કે બોસ હું કમાઈશ અને હું તને પણ કમાવા દઈશ. ઓકે, આઈ વિલ પ્રમોટ યુ ઓનલાઈન, યુ પ્રમોટ ઓફલાઈન. I will bring customer for you, you bring customer for me. Okay, so આ પ્રમાણે see 21st century is all about collaboration. So how far you are going to even offline market and collaborating them to bring your customer, it is also important. So બીજી બહુ બધી જગ્યા છે જ્યાં અમે લોકો કરી રહ્યા છે, but these are major strategy. Now અત્યારે અમારી જે મેજર સ્ટ્રેટેજી બીજી છે એના પર અમે લોકો કામ કરી રહ્યા છે તે હું શેર કરું. That we are reaching out to this Instagram accounts જેના higher followers છે. And very soon we are coming up with a strategy where you will see me or Opixo going viral and people are commenting over it. So like we very soon are going to launch that campaigning. So little secret, so not sharing, but I'm just giving you a highlight that reaching it to Instagram account online, reaching it to retail stores offline. So go to market strategy does not mean you are an IT company, does not mean you don't reach out to retail. You don't reach out to offline market. India ma gamme te tame kari લો, people don't like ignore offline market. So it is very important as a like a marketer, as an entrepreneur, you should not forget about reaching out people to offline market. So these are some examples which I have shared. So conclusion is that online and offline you should have both the strategies in your go to market strategy. Got it. So I think બહુ ક્લિયર તમે એક્ઝામ્પલ આપ્યું કે ઓપિક્સો કઈ રીતના ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી કરી રહ્યો છે અને કેટલા અલગ અલગ વે છે, લાઈક ઓનલાઈન, ઓફલાઈન એન્ડ ઓફલાઈનમાં બી ચેનલ પાર્ટનર્સ અને ઘણા બધા ઓપ્શન્સ છે. અને જે મને બહુ સરસ Please continue. મને જે ટચ થયું જયભાઈ એ એવું હતું કે 21st century is all about collaboration. તમે એક વ્યક્તિ જાતે કેક નહીં ખાઈ શકો, તમારે કોલેબરેટ કરીને આગળ વધવું પડશે, રાઈટ? સો ધેટ વોઝ અમેઝિંગ. Yes, તમે કઈ કહેતા હતા? So yeah, okay. So I want to add 2 more points. See, તમે ગઈકાલની વાત કરો ને, ગઈકાલે એટલે હું તમને કહું છું આ જે હવે તો શું કહેવાય કે પ્રોડક્ટ લાઈફ સાયકલ બહુ શોર્ટ થઈ ગઈ છે. સો હું પહેલે દશકની વાત કરું, દશક પહેલા હતું, પણ હવે દશક નહીં કહેવાય. 3 વર્ષમાં લોકો લાઈફસ્ટાઈલ ચેન્જ કરી લેતા હોય છે, પ્રોડક્ટ મોબાઈલની જેમ, રાઈટ? સો 3 વર્ષ પહેલા તમે વાત કરો ને, કોવિડ, પ્રી કોવિડ, તો લોકો કોલેબોરેશન માટે એટલા રેડી નહીં હતા. કોઈ નવા માણસ એટલું જલ્દી એન્ટરટેન નહીં કરતું હતું. પણ અત્યારે બધાને ખબર છે કે બોસ કોઈ નવો યંગ ઓન્ટરપ્રિનર પણ આવીને મારી બ્રાન્ડને જે હું ઓફલાઈન ચલાવું છું ને એને ઓનલાઈન લઈ જશે અને મને હેલ્પ કરશે. તો આજની તારીખમાં લોકો ઓપન છે. ઇન્ફ્લુએન્સરનું ઘર કઈ રીતે ચાલે છે? બીજાના પ્રોડક્ટ પ્રમોટ કરીને જ ચાલે છે. એ શું છે? એ વસ્તુ જ કોલેબોરેશન છે. સો વન ઇઝ પીપલ આર નાઉ ઓપન ફોર કોલેબોરેશન. તમે મોટી મોટી બ્રાન્ડનો દરવાજો ખટખટાવી શકો છો કે બોસ ટ્રાય માય પ્રોડક્ટ એન્ડ દે વિલ ટ્રાય. Because આજનો જમાનો, people understand that young entrepreneurs will take my brand ahead. One. Second, I will give you an example like Zomato. તો Zomato લોકોને ખબર છે કે ભાઈ ફૂડ ડિલિવરી પ્લેટફોર્મ છે, એની મેજર રેવન્યુ ત્યાંથી આવે છે. But very few people knows
that Zomato also supplied food to their restaurants. Zomato also give a kind of business streamlining to their restaurants as well. Like for example, જો તમારે આજની તારીખમાં નવી રેસ્ટોરન્ટ ઓપન કરવી હોય તો you can get a consultancy from Zomato even. They will guide you કે તમે કયા એરિયામાં રેસ્ટોરન્ટ ખોલી શકો છો, ત્યાં મિનિમમ ટિકિટ સાઇઝ શું હશે, વેજ વેચાશે, નોન વેજ વેચાશે, શું વેચાશે, બધું તમને કહેશે. કેમ? કારણ કે એની પાસે બધો ડેટા છે, રાઈટ? So I mean, data is next oil. Everybody knows it. So it is also important in go-to-market strategy. You refer a lot of data, you refer a lot of reports, and that will also help you in terms of building up your go-to-market strategy. So Zomato એક example છે કે એની પાસે આટલા વર્ષનો જૂનો ડેટા છે. હવે કોઈ પણ રેસ્ટોરન્ટને બિઝનેસ કન્સલ્ટન્સી આપી શકે છે કે ભાઈ તારે આ પ્રોડક્ટ આ જ ભાવમાં વેચવું પડે. તમને બીજો એક્ઝામ્પલ ખબર હશે કે જેટલા બિરિયાનીના સ્ટાર્ટઅપ થયા, તો કેવી રીતના બિરિયાનીના સ્ટાર્ટઅપ કેવી રીતે થયા? એવી રીતે થયા કે ભાઈ પનીરના સ્ટાર્ટઅપ થયા. એનું કારણ શું છે બોસ? કે એ લોકોએ જોયું કે ભાઈ ઝોમેટોમાં 10 માંથી 6 ઓર્ડર 7 ઓર્ડર તો બિરિયાનીના જ છે, તો બિરિયાનીનો સ્ટાર્ટઅપ કરી દઈએ ભાઈ ડાયરેક્ટલી. સો આઈ મીન ધીઝ આર સમ કેસ સ્ટડીઝ એન્ડ ડેટા, અને આ બધું ટ્રાઈ ટેસ્ટેડ ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી પરથી બન્યું છે. સો that is what additional thing I wanted to say. રાઈટ. આઈ થિંક ઝોમેટોનું બહુ સરસ એક્ઝામ્પલ આપ્યું કે કઈ રીતના એ લોકો રેસ્ટોરન્ટ્સને બી હેલ્પ કરી શકે, રાઈટ? જય, આમાં આપણી પાસે કોઈ એવા ટૂલ્સ અથવા એવું કોઈ સજેશન તમારી પાસે કે જે અમે યુઝ કરીને જીટીએમ સ્ટ્રેટેજી બનાવી શકીએ? કેમ કે આ ઘણી બધી વસ્તુ આપણે શેર કરી, રાઈટ? સો એને ડાયજેસ્ટ કરવી બી બહુ ડિફિકલ્ટ છે. તો એવું કોઈ ટૂલ્સ છે સ્ટેપ બાય સ્ટેપ અથવા એવા કોઈ પ્રોસેસથી આપણને એન્ડ રિઝલ્ટ જીટીએમ મળી શકે એવું કોઈ ટૂલ્સ? Right. So I think there are a lot of options available now online. અને પહેલા તો શું હતું કે પર્સનલી કોઈ કોચ મેન્ટર હોય તમારી પાસે તો બેઠો હોય સાથે તમને આઈડિયા આપતો હોય. બટ નાઉ દેર આર ઓનલાઈન પ્લેટફોર્મ્સ. મને બે ત્રણ જે પ્લેટફોર્મ ખબર છે, બાકી તમે ગૂગલ પર સર્ચ કરીને, આઈ થિંક બ્રાન્ડ વોચ ઇઝ વન ઓફ ધ product that you can use, or maybe there are True North is one of the product, or maybe Zoom Info. These are I know, but તમે I think Google કરશો તો tools to develop go to market strategy લખશો ને, એટલે આ બે ત્રણ તો બહુ ટોપના છે, આવી જશે, પણ સાથે બીજા બહુ બધા છે. બટ I mean tools થી વધારે your gut feeling as a entrepreneur is most important. That if if A plan doesn't work, if I go to market with B plan, અને તમારો એક્સપિરિયન્સ એઝ અ ઓન્ટરપ્રિન્યોર, તમે જેટલા વધારે કસ્ટમર સાથે હશો ને એટલો સારો પ્રોડક્ટ તમે બનાવી શકો. બંધ કેબિનમાં એસી સાથે you cannot build a product until unless people are not trying it, testing it, you not talking to your customers, you won't be able to make it. So go to market strategy no best resource or tool શું છે, that you step down to market, 50 ડિગ્રી ટેમ્પરેચરમાં બહાર જઈને તમારે રખડવું પડે, ત્યારે તમને ખબર પડશે કે બોસ આપનો પ્રોડક્ટ ચાલવાનો છે કે નથી ચાલવાનો. બાકી સ્ટ્રેટેજી તો બહુ મસ્ત બોર્ડ પર બનશે, તમને ટૂલ મળી જશે, મેન્ટોર્સ આવશે, તમે કન્સલ્ટિંગ પર પૈસા ખર્ચ કરશો, પણ એટ ધ એન્ડ ઓફ ધ ડે તમે પ્રોડક્ટ બનાવી કે તમે જઈને વેચશો નહીં, માર્કેટમાં નહીં જશો, તો આઈ થિંક નથિંગ કેન વર્ક. સો દેટ ઇઝ વોટ માય સે ઓન tools of go to market. You are the tool. You need to go out, you need to થોડા કપાર કાળું કરવું પડશે ગરમીમાં, then only you can reach out, you can make the right go to market strategy. રાઈટ. અને આમાં એડવાન્સ કરીએ તો કદાચ અત્યારે જે માર્કેટમાં ચાલે છે, લેન્સકાર્ટના ફાઉન્ડર રાતે 1 વાગે લેન્સકાર્ટનો શોપ આખું ક્લિયર કરતા હોય, રાઈટ? ધીસ ઇઝ હા, આ જે કનેક્ટ કરી શકાય એ વસ્તુ છે કે તમારે ઇનિશિયલ ડેઝમાં બધી વસ્તુ મેન શોટ જાતે જ કરવું પડશે, જાતે જ એક્સપ્લોર કરવું પડશે. ધેટ વિલ બી યોર જીટીએમ. એક્ઝેક્ટલી. સો આ તો આપણો એક શોર્ટ વેબિનાર છે, રાઈટ? અને જીટીએમ ઇટ ઇઝ વાસ્ટ ટોપિક. સો તમે એવું કોઈ બુક અથવા વિડીયો મટીરિયલ જે શેર કરી શકો જેથી કરીને લોકો રીડ કરીને પણ કંઈક મિનિંગફુલ આઉટપુટ I have personally, જ્યારે મેં 2019માં સ્ટાર્ટ કર્યું હતું ને, સો આઈ એમ અ વોરેશિયસ રીડર. હું એક મહિનામાં એક બુક તો વાંચતો જ હોઉં છું. તો જ્યારે મેં સ્ટાર્ટઅપ વર્લ્ડમાં એન્ટર થયો ને, ત્યારે મેં 10 થી 15 બુક તો સ્ટાર્ટઅપ રિલેટેડ પહેલા લિસ્ટ ડાઉન કરીને બધી બાય કરીને બધી વાંચી દીધી. બટ ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી પર સ્પેસિફિકલી ટ્રેક્શન કરીને એક બુક છે. ટ્રેક્શન બુક યુ શુડ રીડ, બીકોઝ ટ્રેક્શન ઇઝ અબાઉટ ગેટિંગ નંબર્સ. So traction you should read, that is specifically defined for startup અને startup funding. આ બે છે ને એ startup related છે. But you overall you want to understand the marketing strategies, 14 immutable laws of marketing, that book you should read.
So these are 3 books I have personally read and I suggest. Got it. Yeah, thank you for sharing. હવે આઈ થિંક ઓડિયન્સ પણ પોતાના ક્વેશ્ચન્સ પૂછી શકે છે, રાઈટ? જસ્ટ મને કમેન્ટ બોક્સમાં એડ કરો કે તમારે શું ક્વેશ્ચન છે, અને ડિરેક્ટલી આપણે જય સર પાસેથી ઇન શોર્ટ જે કંઈ બી ઇન્ફોર્મેશન લઈ શકીએ એટલી આપણી ઓછી છે. એક જયદીપ કરીને છે જેમનો ક્વેશ્ચન આવ્યો છે કે હું ટેક ફાઉન્ડર છું, રાઈટ? સો મારે પ્રોડક્ટ માર્કેટિંગ અથવા જીટીએમ કરી શકે એના માટેની કોઈ વ્યક્તિની ઇનિશિયલ ડેઝમાં જરૂર પડશે? So generally એવું હોય છે. What is the name of the asker? ક્વેશ્ચન એવો છે કે હું ટેક ફાઉન્ડર છું, રાઈટ? આઈ ડોન્ટ નો અબાઉટ ધ માર્કેટિંગ. Name of the person. જયદીપ. Jaideep. So Jaideep, when I have started, so I'm into sales marketing. I don't know tech. I mean, see, I know languages. હું જ્યારે 12મા ધોરણમાં તો મેં કેવીસી બનાવી દીધો હતો વિઝ્યુઅલ બેઝિકની ઉપર. Okay, so I know how it was, but I mean it's been long. I know technology. I'm a lover of technology, but I don't know how to develop. So that's why મતલબ એવું થોડું શાર્પણ બી કહેવાય અથવા તમારી હોશિયારી હોવી જોઈએ કે જે વસ્તુમાં આપણું એક્સપર્ટીઝ નહીં હોય ને, તો ક્યાં તો આપનો કો ફાઉન્ડર એવો હોય, ક્યાં તો તમારી પાસે એવો માણસ હોય જેને તમે અમુક પર્સન્ટેજ આપીને યુ ઓનબોર્ડ. સો તમારી જો સેલ્સ માર્કેટિંગમાં તમને લાગે છે હું બનાવી શકું છું, વેચી નથી શકતો, બટ આઈ બિલીવ ધેટ ઇવન ટેક ફાઉન્ડર્સ શુડ હેવ ધીસ એક્સપર્ટીઝ કે બોલી શકે ને વેચી શકે પોતાની પ્રોડક્ટ. બટ નેવરધીલેસ જો નહીં હોય તો યુ શુડ like either offer other founder જે તમારું પ્રોડક્ટ વેચી શકે સારી રીતે, અથવા તો આઈ થિંક યુ શુડ હાયર સમબડી હુ ઇઝ એક્સપર્ટ. પછી એને તમારે હાયર સેલરી પર રાખવો પડે સો દેટ એ તમારી ઓર્ગેનાઇઝેશનમાં ટકી રહે, અથવા એને ઈસોપ આપીને અથવા તો અમુક પર્સન્ટેજ આપીને તમે એને રાખી શકો છો. ગોટ ઇટ. એમનો જ બીજો ક્વેશ્ચન છે કે ફોર એક્ઝામ્પલ અગર હાયરિંગ બી કરીએ અથવા કોઈને રાખીએ બી, રાઈટ, તો હાઉ મચ શુડ વી ઇન્વેસ્ટ ઇન અ પ્રોડક્ટ માર્કેટિંગ ટીમ? પ્રોડક્ટના માર્કેટિંગ ટીમમાં તમારે કેટલું ઇન્વેસ્ટ કરવું જોઈએ? તો આઈ થિંક પ્રપોર્શનેટલી તમે જોવા જાઓ ને તો ઓવરઓલ શું હોય છે, જે 100% તમારા જે ખર્ચો થતા હોય અથવા તમે જે ફંડ લઈને આવો ને એમાં જનરલી જે મતલબ અત્યાર સુધી મને ક્વેશ્ચન આવ્યા છે ઇન્વેસ્ટરના, એમાં જનરલી 30% ટુ સેલ્સ ઓર માર્કેટિંગ યુ સે, 30% in product development and 40% in running an organization. This is a ideal ratio જે બધી જગ્યાએ widely acceptable છે. રાઈટ. ઓડિયન્સ તમે પણ ક્વેશ્ચન પૂછી શકો છો. મીનવાઇલ મને એક ક્વેશ્ચન છે જય, કે ફોર એક્ઝામ્પલ મારું ટાર્ગેટ ઓડિયન્સ લેટ્સ સે આઉટસાઇડ કન્ટ્રી છે અથવા એવા કોઈ રિમોટ લોકેશન પર છે જ્યાં હું એઝ ઓફ નાઉ મારી એફોર્ડેબિલિટી નથી કે હું ત્યાં જઈને એક્સપ્લોર કરી શકું માર્કેટને, રાઈટ? બટ તો એવા કેસમાં આપણે કઈ રીતના જીટીએમ કરી શકાય? ઇઝ ધેર એની વે? ફોર એક્ઝામ્પલ હું યુએસ નો કોઈ પ્રોબ્લેમ મને આઈડેન્ટિફાઈ થયો છે સમહાવ, રાઈટ, અને મને એવું લાગે છે કે ત્યાં વધારે સક્સેસ મળશે એઝ કમ્પેર ટુ ઇમર્જિંગ માર્કેટ ઓફ ઇન્ડિયા, રાઈટ? તો એમાં કઈ રીતના કરી શકાય જીટીએમ? See, I personally haven't have experience to international market, but theoretically or maybe જેટલું મને knowledge છે, probably you try and taste it. I mean ત્યાં કોઈ સિમિલર કંપનીઝ લાઈક ફોર એક્ઝામ્પલ અમે ચેક કર્યું હતું કે ઇન્ટરનેશનલ લેવલ પર ફોટોગ્રાફર બુકિંગ કંપની કઈ છે અને એ લોકો કયા માર્કેટમાં ઓપરેટ કરે છે, કઈ સાઇઝથી ઓપરેટ કરે છે. તો થોડું કેસ સ્ટડી ઇન્ટરનેટ પર, થોડું ત્યાં તમારા જો ઓળખાણમાં કોઈ હોય તો એને વાતચીત કરીને કે બોસ આવું કઈ ચાલે છે આ સિટીમાં, કેટલા યુઝર્સ છે, કોઈ રાઈટ પર્સન છે જેની સાથે હું વાત કરી શકું. That way you can just reach out to them and understand. So before jumping out to the market, you should reach out to people and like take some web calls and understand the audience there. But then again ત્યાં પણ તમારે કોઈ વ્યવસ્થિત એજન્સી હોય અથવા like probably કોઈ કનેક્શન હોય જેની સાથે તમે ડીલ કરી શકતા હોય. So I think that is the best way. But pivot તો કરવું જ પડે તમારે ત્યાં આગળ. Okay, got it. Yeah, thank you for sharing. Sanket no ek question છે. Do you feel go to market become easy if founder has built a good personal brand? Like founder એ પોતાની brand સારી બનાવી છે, then GTM will be easy. I firmly believe because say for example આજે 10 ઓર્ડર આવતા હોય ને મારી કંપનીમાં તો એમાં 8 ઓર્ડર મારા નામથી આવતા હોય. હું જે મારા WhatsApp પર બધાને મોકલું ને અથવા મને જોઈને મેં કોઈ સ્ટેટસ પર મૂક્યું હોય તો લોકોને કોન્ફિડન્સ આવે because in see most of the investor even invest in the founders, not in the product. Right. They see you કે for example આજની તારીખમાં અમે લોકોએ 25 લાખનું ફંડ રેઝ કર્યું છે ઓપિક્સોમાં.
એમાંથી 23 લાખ મેં पर्सनली इन्वेस्ट किया જે 15-20 मिनट की मीटिंग में कि जय भाई आपको देखा हुआ है यार, आपने कंपनी बनाया हुआ है, आप कर लोगे. तो go to market strategy also works when you go confidently and confront customers કે ભાઈ મેં તમને જોઈને પૈસા આપી દીધા યાર, મને ખબર છે તમારો પ્રોડક્ટ સારો જશે એમ. So I mean, yeah, I firmly believe that if the founder is good, go to market strategy helps a lot. But at the same point of time, એ ક્યાં સુધી ચાલશે જ્યાં સુધી તમારી પ્રોડક્ટ ચાલશે. તમારી પ્રોડક્ટમાં દમ નહીં હશે, કસ્ટમર સેટિસ્ફેક્શન નહીં મળે, તમારી પર્સનલ બ્રાન્ડ ત્યાં કામ નહીં લાગે. ઉલટા તમને લોસ થશે તમારી પર્સનલ બ્રાન્ડમાં કે જયભાઈ શું પ્રોડક્ટ બનાવી તમે, કોઈ જવાબ નથી આપતું. સો ઇટ્સ વાઇસ એવર્સ. Got it. So sometimes reverse counter question બી એવો થાય કે ફોર એક્ઝામ્પલ હું એઝ અ ફાઉન્ડર ઇન્ટ્રોવર્ટ પર્સન છું, રાઈટ? આઈ ડોન્ટ વોન્ટ ટુ બિલ્ડ માય ઓન બ્રાન્ડ. અધરવાઇઝ હું મારી પોતાની બ્રાન્ડ બનાવવા જઈશ તો મારું પ્રોડક્ટ છૂટી જશે. સો ઇન ધેટ કેસ વોટ શુડ આઈ ડુ? સો આઈ થિંક ઇન્ડિયા છે ને, ઇન્ડિયા એવું માર્કેટ છે ને જ્યાં વ્યક્તિ પ્રેમી માર્કેટ છે ઇન્ડિયા. આપણે ભાજપને જોઈને વોટ નથી આપતા. આપણે અહીંયા ગુજરાતમાં વોટ આપતા હોય ને તો જોતા પણ નહીં હોય કે ભાઈ કમળ છે જોતા હોય, અને આપણે પેલા ગાડીવાળા મોદી સાહેબ યાદ આવતા હોય. ઇન્ડિયા છે ને હાઈલી વ્યક્તિ પ્રેમી છે. એટલે જો તમે નહીં કરી શકતા હોય ને તો તમારો ફ્રન્ટ ફેસ કોણ હશે? બ્રાન્ડ એન્ડોર્સમેન્ટ કેમ થાય છે? બરાબર, લોકો બ્રાન્ડ એમ્બેસેડર કેમ લઈને આવે છે? કારણ કે લોકોને વ્યક્તિ પ્રત્યે પ્રેમ છે. રાઈટ, કે ભાઈ આ માણસ આ બ્રાન્ડ પ્રમોટ કરે છે તો સારું જશે યાર, ચલો લેવો યાર. લોકો ધોનીને જોઈને, વિરાટ કોહલી જોઈને બ્રાન્ડ લેતા હોય કે પેલો પહેરે છે. લાઈક તમે પેલા આ લોકો પેલા જે હેલ્થ ફૂડ વેચતા હોય ને, શું નામ છે એ કંપનીનું જે MLM માં છે, ભૂલી ગયો હું, હર્બલાઈફમાં શું કે રોનાલ્ડો બ્રાન્ડ એમ્બેસેડર. રોનાલ્ડો એક ટીપુ પીતો નહીં જ્યુસનું, બરાબર, પણ એને ફેસ બનાવેલો. એ લોકો વ્યક્તિ પ્રેમી છે. એટલે જો તમે નહીં કરી શકતા હોય તો આઈ થિંક યુ શુડ ક્રિએટ વન, કે there has to be a brand face, કે જ્યાં લોકોને ખબર હોવી જોઈએ કે ભાઈ આ કોણ છે, આનું ઉદ્ગમ સ્થાન કોણ છે, તો એ ખબર હોવી જોઈએ એમ લોકોને. That's what my answer. I may be wrong. Okay. No, that is, I think, definitely right. Again, એ બી GTM નો પાર્ટ છે. તમારી ઓડિયન્સને તમે ઓળખો, રાઈટ? અગર એ લોકોને એમ્બેસેડરમાં ઇન્ટરેસ્ટ છે, રાઈટ, then you need ambassador, રાઈટ? અને એમને અગર પ્રોડક્ટમાં ઇન્ટરેસ્ટ છે તો then your product will work. એક ક્વેશ્ચન મારી સાઈડથી એવો હતો જઈ કે તમે ઓપિક્સો આખું બિલ્ડ કર્યું, રાઈટ? તો ફોર એક્ઝામ્પલ હવે 2 to 3 યરની તમારી જર્ની છે. અગર તમારે રીબિલ્ડ કરવાનું થાય, ફરીવાર તમને મોકો મળે, તો તમે શું ચેન્જ કરશો GTM સ્ટ્રેટેજીમાં? First of all, when you are building up a new company, it's all trial and error. Right. Because you don't have, like any mentor, you don't have any financial backup, you don't have any backup at all. You don't have any support. So if, for example, if I am coming to a new company or probably rebuilding this brand again, I will definitely start with GTM first. That what would be my go-to market strategy. I will taste it for more customers and then I will go to market. So testing is one thing which I surely do before I jumped into conclusion of my product. So pivot. That is what I will do. If I have to rebrand it, if I have to relaunch it, or if I am launching a new company. So, for example, આજે ઓપિક્સોમાંથી મને અમુક hundreds of crore મળી ગયા, તો probably parallelly I will start building upon a brand which I will start pivoting it. So pivot is what I believe. That is what I will do in my GTM. Okay, so અગર નવી વાર ફરીથી કદાચ સ્ટાર્ટ કરવાનું હશે તો આઈ થિંક પીવોટ અને GTM પર તમે મેક્સિમમ ફોકસ કરશો, રાઈટ? ગોટ ઇટ. ફોર એક્ઝામ્પલ, આપણે અહીંયા બહુ બધા યંગ લોકો છે, રાઈટ? અને ઘણા બધાના માઇન્ડમાં અલગ અલગ આઈડિયાઝ અને પ્રોડક્ટ હશે. બટ સૌથી વધારે ડિફિકલ્ટ એ જ હોય છે કે કઈ રીતના એને ઓન પેપર પર લઈ જવું, ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજીસ ડિસાઇડ કરવી, રાઈટ? અને ત્યાંથી લોકો ક્વિટ કરતા હોય છે કે ભાઈ જવા દઈએ હવે, અથવા સમય જતા આપણે આઈડિયાઝમાં ઇન્ટરેસ્ટ ઓછો થઈ જતો હોય. તો યંગ લોકોને તમે શું કહેશો? તમને આઈડિયાઝ આવ્યો, રાઈટ? અને તમે અત્યારે એક્ઝિક્યુટ કરીને માર્કેટમાં સારું એવું બ્રાન્ડ વેલ્યુ ઊભી કરી છે, રાઈટ? સો ઘણી બધી વાર તમને બી એવું થયું હશે કે હવે હું અહીંયાથી ક્વિટ કરું, અથવા હવે મને કંઈ નથી દેખાતું. સો તમે યંગ લોકોને શું મેસેજ આપવા માંગો છો? Okay, so very one thing is that build product which people wants. Hello point. Okay, maybe it comes under a lifestyle or may not be, or may it become a lifestyle like Apple. Okay,
Second point, very important. When you have built up the product, people want, you see how repeated they want. ઓકે. Third, એવું પ્રોડક્ટ બનાવો અથવા એવી સર્વિસ બનાવો કે ફોર એક્ઝામ્પલ માસીસ યુઝ કરે છે અને કેટલા લોકોને એના વગર ચાલશે જ નહીં હવે, you know. So if one is built, people want. Second, they want it repeatedly. And third, they cannot live without the product or service. So these are the three top priority if you are building up a brand, a product or service. ગોટ ઇટ. મારો ક્વેશ્ચન આઈ થિંક જે એવો હતો કે ઘણીવાર આપણે ક્વિટ કરવાનું મન થાય કેમ કે ધીસ ઇઝ લોંગ જર્ની, રાઈટ? જે રીતના તમે કીધું 2019 માં સ્ટાર્ટ કર્યું તો હજી 2013 સુધી હજી તમે પ્લેસ બિલ્ડ કરી રહ્યા છો, રાઈટ? સો ધીસ ઇઝ લોંગ જર્ની. સો ઘણીવાર લોકો ક્વિટ કરતા હોય છે, રાઈટ? સો તમારું મોટિવેશન શું છે? તમે શું મેસેજ પાસ ઓન કરવા માંગો છો? See, because I have been to this motivational stories and everything. I have lived this life for 18 years of my life. So I am myself is my motivation. The second part is when you openly declare it to people that I want to get succeed. Probably and when you take it as a motivation, not a pressure. So that makes one motivation. Second, if you have a passion to build, if you know, like एक नानी स्टोरी शेयर करी तो તમને બધું ખબર પડી જશે. So I am a fan of સ્વામી વિવેકાનંદ અને એમના જીવન ચરિત્ર મેં આખું વાંચ્યું છે 5 વાર. તો એમાં એક સ્ટોરી છે કે એકવાર એક જણે પૂછ્યું હતું સ્વામીજીને કે બોસ મને સક્સેસફુલ થવું છે તો શું કરવું જોઈએ મારે? તો સ્વામીજીએ છે ને એ નદી કિનારે બોલાવ્યું અને સવારે વહેલી સવારે તો એમને કીધું કે ભાઈ આટલા મોટા વ્યક્તિ બોલાવતા હશે તો કઈ સારું જ હશે. પેલા ભાઈ પહોંચી ગયા 4 વાગે અને એને નદીમાં અંદર લઈ ગયા અને આટલે સુધી આવી ગયો ને પાણી ત્યાં સુધી લઈ ગયા અને પછી એના બાલ પકડી દબાઈ ગયો અંદર. અને લાસ્ટ મોમેન્ટ પર જયારે જો ને આપણે નદીમાં અંદર આવીને કોઈ દબાઈ એકદમ યુ નો લાઈક આમ એવું કે ભાઈ તરત કોણ બહાર કાઢે મને, ને લાસ્ટમાં જયારે મરવાનો હતો ને ત્યારે બહાર કાઢ્યો અને બહાર કાઢે એકદમ યુ નો લાઈક શ્વાસ ઊંડા લેતા હોય બહાર લઈ જઈને પેલા ભાઈ ડાયરેક્ટ એકદમ અકળાઈ ગયા. સ્વામીજી યાર તમને યાર આ માટે બોલાવ્યો, તમે મને યાર મારવા પર. તો સ્વામીજી એક જ ક્વેશ્ચન પૂછ્યો કે આ જયારે હું તને અંદર પાણીમાં ડુબાઈ દીધો હતો તારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ શું હતું? બોલો કે એક શ્વાસ. તો સ્વામીજીએ કીધું કે જ્યારે તારા માટે સફળતા આ એક શ્વાસ જેટલી ઇમ્પોર્ટન્ટ થઈ જશે ને ત્યારે તું સફળ થઈ જશે. સો ધ મોરલ ઓફ ધ સ્ટોરી ઇઝ ધેટ તમારા અંદરથી એકદમ કોઈ બહારનું કે કોઈ ફ્રેન્ડ કે યા બીજા કોઈને જોયો કે આ કરી શકે તો હું પણ કરી શકું, એ એક્સટર્નલ મોટિવેશન છે. પણ જ્યાં સુધી અહીંયાથી નહીં નીકળશે ને કે બોસ મારે સફળ થવું છે અથવા મારે બિલ્ડઅપ કરવું છે તો કોઈ પણ તકલીફ આવશે તમે મૂકી નહીં દેશો કે બોસ ધીસ ઇઝ માય મોટિવેશન, ધીસ ઇઝ માય પેશન એન્ડ આઈ એમ શ્યોર આખી દુનિયા કે જ્યાં નહીં થશે પણ મને અંદરથી ખબર છે કે હું કરી બતાવીશ. આઈ પ્રૂવ પીપલ રોંગ. લાઈક 25 લાખ રૂપિયા જયારે મેં લીધા ને 25 લાખ માટે અમે 1-1.5 વર્ષ કાઢ્યું. અમે લોકો પહેલા યુએસએ પાસે ગયા હતા અને આઈ હેડ એવરી અધર ડે રિજેક્શન. પણ મારું મોટિવેશન શું હતું કે ભાઈ લોકો બોલાવે છે ને સિલેક્શન તો થઈ ગયું. We went to Shark Tank, we went to Horses Stable, we did not get selected. So but motivation શું હતું કે બોસ ત્યાં સુધી કેટલા લોકો પહોંચ્યા? That is what my motivation was. So probably કેટલા લોકો સ્ટાર્ટ કરી શક્યા? That is again a motivation. તમે સ્ટાર્ટ તો કર્યું, તમે મિડલમાં હો તો ત્યાં કેટલા લોકો 3 વર્ષ સુધીની જર્ની ક્રોસ કરી, કેટલા લોકો 5 વર્ષ સુધી પહોંચ્યા. If you are successful 10 વર્ષ થઈ ગયા, I mean good to go, you know. But અને don't I mean Instagram પર નહીં જાઓ કે પેલો માણસ આમ ફરે છે તેમ ફરે છે ને હું સક્સેસફુલ થઈ જાઉં જલ્દી. ભાઈ જલ્દી કોઈ સક્સેસફુલ નહીં નથી. ઓવરનાઇટ સક્સેસ ઇઝ અ મીથ. તમને લાગતું હોય કે આજે આમ પ્રોડક્ટ બનાવીને કાલે ધૂમ ધડાકા કરી દઈશ, એવું પોસિબલ જ નથી બોસ. મને પણ એવું લાગતું હતું જ્યારે હું બનાવતો હતો when I was young. સો તમે મીઠમાં જીવો ને તો પ્રોબ્લેમ છે. યુ નો હું લાઈક યુ નો હું એક પર્સનલ એક્ઝામ્પલ શેર કરું એન્ડ યુ લવ ધીસ એક્ઝામ્પલ. સો યુ નો લાઈક when I built the biggest you know like you can say કે pushback is your family. તો મારી વાઈફ મને ઘણી વાર કહેતી હોય છે કે જય યાર આ લોકો કેવી રીતના આટલું મોટું એમ્પાયર બનાવી દે છે, આપણે પણ ક્યારે બનાવશું? મેં તું બનાવશું. એન્ડ આઈ ગીવ ધેમ એન એક્ઝામ્પલ કે આજે અદાણી અને અંબાણીના છોકરાઓ કેટલા વર્ષના છે? યુ નો અનંત અંબાણીની ઉંમર શું છે? આજે એ લોકોના હાથમાં જયારે ઇન્ડસ્ટ્રી આવી ને તો એના બાપાએ અને દાદાએ 2 જનરેશને ઘસાવવું પડ્યું ત્યારે આટલી મોટી એમ્પાયર ઉભી થઈ ગઈ બોસ. સેમ ગોઝ ટુ અદાણી ઓર એની બિગ ઇન્ડસ્ટ્રી બોસ. આદિત્ય બિરલા ગ્રુપ, ટાટા, કોઈ પણ ઇન્ડસ્ટ્રી પકડી લો બોસ, એ લોકોની 2 જનરેશન ઘસાવવું પડ્યું ત્યારે 3 જનરેશન તમે એમ્પાયર ક્રિએટ કરી શકો.
You cannot become an overnight successful entrepreneur. You have to. અને એક વસ્તુ યાદ રાખજો કે ઘરમાં એક માણસે ઘસાવવું પડે, યાદ રાખજો. રાઈટ મે બી ઇન માય એન્ટાયર ફેમિલી આઈ એમ ધેટ પર્સન જે અત્યારે ઘસાઈ રહ્યો છું, પણ 7 પેઢી યાદ રાખશે મને, કારણ કે હું ઘસાયો છું. મે બી આઈ ડોન્ટ હેવ ધેટ લક્ઝરી, બટ આવનારી પેઢી મને યાદ રાખશે કે બોસ જય દાદા કઈ કામ કરી ગયા હતા જેના કારણે મારા પાસે અત્યારે લંબોર્ગિની છે. યુ નો લાઈક મે બી ધેટ. રાઈટ So, I mean, one person has to do. So that is what my motivation is. I mean, this is from my heart. ઓકે ડેફિનેટલી ઇટ્સ વેરી ઇન્ટરેસ્ટિંગ અને ઘણું બધું ઇન્સ્પિરેશનલ છે. ટ્રુથ 100% ટ્રુથ છે કે મહેનત વગર નથી પોસિબલ, રાઈટ? ઓડિયન્સમાંથી કોઈને ક્વેશ્ચન હોય તો આપણે ફટાફટ લઈ લઈએ. આપણો ટાઈમ અહીંયા એન્ડ થઈ ગયો છે 5:30, બટ ઓડિયન્સમાંથી કોઈને ક્વેશ્ચન હોય તો ડેફિનેટલી આપણે એક્સટેન્ડ કરશું 2 મિનિટ. પૂછી શકીએ છીએ, ત્યાં માઇક અવેલેબલ છે ઓડિયન્સ પાસે. યસ. તમારો અવાજ નથી આવતો. When not a good market strategy to be formed for You can type the question. I think you're not audible. You Yes. can type the question. Hello, is my voice clear? Yes, Pratik, Yeah, your voice go is ahead. clear. Please repeat question. The question was that what kind of struggles can be there when there is not a good marketing strategy? What kind of challenges can be faced? તો પહેલું તો તમારા પૈસા પતી જશે, તમારા એફર્ટ ઝીરો થઈ જશે. તમને લાગશે કે બોસ યાર પ્રોડક્ટ આટલું જોરદાર બનાવ્યું, મેં આટલો બધો ઇન્ટરનેટ પર ખર્ચો કર્યો, ઇન્સ્ટાગ્રામ પર હું 50,000 પર મંથ સ્પેન્ડ કરું છું, મેં ફલાણા ઇન્ફ્લુએન્સરને આટલા રૂપિયા આપી દીધા, પેપરમાં એડ આપી, મેં લીફલેટ છપાવ્યા, પછી આ ધંધો જ નથી. સો ધંધો કેમ નથી? બીકોઝ યુ હેવ નોટ આઈડેન્ટિફાઈડ ધ ટાર્ગેટ ઓડિયન્સ or you have not made the go to market strategy right. So બધું પતી જશે ને, છેલ્લે તમારું મોટિવેશન બી પતી જાય, પૈસા પતી ગયા એટલે અડધો ઉપર ખેલ પૂરો ત્યાં થઈ જાય કે બોસ બંધ કરો, એ નહીં ચાલે. Right. Despite of a good product or maybe a good technology. Perfect. Yes, any last question, anyone? Anybody? Mayank, Koshal, Raj, anyone? Oh, yes, completed for a Marsan. Okay, so thank you everyone. I think we need to conclude over here. 3 મિનિટ આપણે વધારે લીધી છે. So thank you Jay for your time, your contribution to Divadandi. અને આવા જ કોઈ knowledge share કરીને લોકો ધીમે ધીમે આગળ આવતા હોય છે, right? So thank you for all the contribution. Thank you Divadandi team કે આવું સરસ ઓર્ગેનાઇઝેશન કર્યું, અને ટેકનિકલ ટીમને પણ થેન્ક્સ કે બહુ બધી સેટઅપ કરવામાં ઘણો બધો સમય લાગ્યો છે. યસ જય. Yeah, so nothing comes free in the life. So please go open Instagram, follow Opixo official, and follow me as well on Instagram. Okay, so that is what you can contribute to me. નો ડેફિનેટલી. અને આપણી બધાની પણ એક રિસ્પોન્સિબિલિટી છે કે ઇન્ડિયન ફાઉન્ડર હોય અને આપણા જ સુરતના ફાઉન્ડર હોય તો કેમ શા માટે આપણે સપોર્ટ ના કરીએ, રાઈટ? જયભાઈ લેમ્બોર્ગિની લેશે તો બેસવા તો મળશે. For sure, Lilawala. રાઈટ. So that is just a joke, but definitely અમે સૌ કોઈ સપોર્ટ કરશું, અને ગ્રુપમાં પણ આપણું વેબસાઇટ્સ અને બધી ડિટેલ શેર કરીએ છીએ અમે, જેથી કરીને મેક્સિમમ લોકો સુધી પ્લેટફોર્મ પહોંચી શકે. સો થેન્ક યુ એવરીવન, થેન્ક યુ એન્ડ હેવ અ નાઇસ વીકેન્ડ. થેન્ક્સ. Thank you so much, everyone. Thank you.